આજે આપણે પરફેક્ટ માપ સાથે અને ચાસણી લેવાની ઝંઝટ વગર શિયાળામાં ખવાતા અડદિયા બનાવીશું. જો તમે પહેલી વખત પણ આ રીતે અડદિયા બનાવશો ને તો પરફેક્ટ જ બનશે. તો ચાલો આ ખૂબ જ સહેલી રીતે અડદિયા બનાવવાની શરૂઆત કરીએ. અડદિયા બનાવવા માટે સૌથી પહેલાં એક વાસણમાં 2 ટેબલસ્પૂન ઘી અને 2 ટેબલસ્પૂન દૂધ લઈ તેને સરસથી મિક્સ કરીને ગરમ કરી લઈશું. હવે જોઈ શકાય છે કે ઘી અને દૂધ સરસથી ગરમ થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સાઈડમાં એક બાઉલમાં 1.5 કપ અને વજનથી જોઈએ તો 250 ગ્રામ અડદનો થોડો કરકરો એવો લોટ લઈ લઈશું. હવે આ લોટમાં ઘી દૂધનો ધાબો આપવા માટે તેમાં ગરમ કરેલું ઘી દૂધ ઉમેરી લોટમાં સરસથી મિક્સ કરી દઈશું. લોટમાં બરાબર રીતે ઘી અને દૂધ મિક્સ થાય તે ખૂબ જ જરૂરી છે અને જરૂર લાગે તો હાથ વડે ચોળીને ઘી દૂધને લોટમાં મિક્સ કરી લેશું. અહીંયા જોઈ શકાય છે કે લોટમાં ઘી અને દૂધ સરસથી મિક્સ થઈ ગયું છે. એનો મતલબ છે લોટમાં ધાબુ સરસથી અપાઈ ગયું છે. તો હવે લોટને ઉપરથી હાથ વડે પ્રેસ કરતાં કરતાં બાઉલમાં લોટને સરસથી સેટ કરી દઈશું અને ત્યાર પછી તેને ઢાંકણ ઢાંકીને 15 થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. લોટને રેસ્ટ આપીએ ત્યાં સુધીમાં સાઈડમાં એક વાસણમાં 4 ટેબલસ્પૂન ઘી ગરમ કરીશું. ઘી સરસથી ગરમ થઈ જાય એટલે તેમાં 3 થી 4 ટેબલસ્પૂન અથવા તો તમારા ટેસ્ટ પ્રમાણે ગુંદ ઉમેરીને તેને તળી લેશું. ગુંદ તળાઈ જાય એટલે તેને એક પ્લેટમાં કાઢી લેશું અને તે જ વાસણમાં 1/4 કપ જેટલા ચોપ ડ્રાયફ્રૂટ ઉમેરીને ડ્રાયફ્રૂટનો ગોલ્ડન બ્રાઉન જેવો કલર થાય ત્યાં સુધી તેને રોસ્ટ કરીશું. હવે આ રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટને પણ એક પ્લેટમાં કાઢી લેશું. 20 મિનિટ પછી ધાબુ આપેલા લોટને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે લોટમાં દૂધ સરસથી એબ્ઝોર્બ થઈ ગયું છે અને લોટ થોડો કઠણ થઈ ગયો છે. તો હવે હાથ વડે લોટને આ રીતે છૂટો કરી દઈશું અને ત્યાર પછી ઘઉં ચાળવાનો જે ચાળણો હોય તે લઈ તેમાં ઘઉં ચાળવાની જારીથી થોડી ઝીણી જારી જે હોય છે તે લઈ તેમાં આ લોટને સરસથી ચાળી લેશું. લોટ ઇઝીલી નહીં ચડાય તેના ઉપર હાથ વડે આ રીતે પ્રેસ કરતાં કરતાં તેને ચાળવો જેથી લોટનો સરસથી ભૂકો થઈને તે ચડાઈ જાય. અહીંયા જોઈ શકાય છે કે બધો જ લોટ સરસથી ચડાઈ ગયો છે અને તેનો મસ્ત ઝીણો ભૂકો થઈ ગયો છે. હવે અડદિયા બનાવવા માટે લોટને શેકવા માટે આપણે જે વાસણમાં ડ્રાયફ્રૂટ રોસ્ટ કર્યા હતા તે જ વાસણમાં 1 કપમાં 4 ટેબલસ્પૂન ઓછું એટલું ઘી લઈ લઈશું. 250 ગ્રામ લોટમાંથી અડદિયા બનાવવા માટે ટોટલ આપણે 1 કપ ઘીની જરૂર પડે છે. અહીંયા આપણે પહેલાં 4 ટેબલસ્પૂન ઘી ગુંદને તળવા અને ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવા માટે લીધો હતો એટલે જ પાછળથી આપણે 1 કપમાં 4 ટેબલસ્પૂન ઘી ઓછું લીધું છે. ઘી ગરમ થાય એટલે તેમાં ધાબુ આપીને તૈયાર કરેલા લોટને ઉમેરી દઈશું. હવે લોટને ઘી સાથે સરસથી મિક્સ કરી લઈ તેને સતત ચમચા વડે હલાવતા મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર લોટનો ગોલ્ડન બ્રાઉન જેવો કલર થાય ત્યાં સુધી તેને શેકીશું. લોટ શેકતી વખતે તેને ચમચા વડે સતત હલાવવું ખૂબ જ જરૂરી છે, નહીં તો તે તળિયે બેસીને બળી જાય છે. લોટ શેકાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઇબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો જેથી તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 12 થી 15 મિનિટ જેવું શેકાયા પછી હવે જોઈ શકાય છે કે લોટનો ગોલ્ડન બ્રાઉન કલર આવવા લાગ્યો છે. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરીને તેમાં 1/2 થી 1.5 કપ જેટલું દૂધ ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરી લઈશું. અહીંયા દૂધ ઉમેરવું ઓપ્શનલ છે, તમે 3 થી 4 ટેબલસ્પૂન જેટલું દૂધ પણ ઉમેરી શકો છો. દૂધ ઉમેરવાથી અડદિયા મસ્ત સોફ્ટ બને છે.
દૂધ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેને 2 થી 3 મિનિટ જેવું મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર સતત ચમચા વડે હલાવતા પકાવીશું. ત્રણેક મિનિટ જેવું પકાવ્યા પછી હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈ કડાઈને ગેસ ઉપરથી નીચે ઉતારી લેશું અને તેમાં રોસ્ટ કરેલા ડ્રાયફ્રૂટ અને તળેલા ગુંદ ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું અને જરૂર લાગે તો ગુંદને ચમચા વડે થોડો પ્રેસ કરીને તેનો અધકચરો ભૂકો કરી દેશું. આ રીતે ચમચાથી ગુંદનો ભૂકો કરવાની જગ્યાએ તમે પહેલાં જ ગુંદનો હાથેથી અધકચરો ભૂકો કરીને તેને ઉમેરી શકો છો. બધી જ વસ્તુ સરસથી તૈયાર થઈ ગઈ છે અને આપણું આ અડદિયાનું મિક્સચર પહેલાં કરતાં થોડું ઠંડુ પણ થઈ ગયું છે. તો હવે તેમાં 1 કપ દળેલી ખાંડ ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે ખાંડનું પ્રમાણ વધુ ઓછું કરી શકો છો. જો તમે વધારે ગળ્યું ખાતા હોય તો ખાંડ થોડી વધારે ઉમેરવી. બધી જ વસ્તુ સરસથી મિક્સ થઈ ગયા પછી આપણો આ અડદિયાનો લચકો તૈયાર છે. આ લચકાને તમે આ જ રીતે ગરમા ગરમ સર્વ કરી શકો છો અને એ સિવાય પ્લેટમાં પાથરીને તમે તેની ઢેફલી પણ બનાવી શકો છો. પણ અત્યારે આપણે આ અડદિયાના લચકામાંથી અડદિયા વાળીશું. તો તેના માટે થોડું મિક્સચર પ્લેટમાં લઈને તેને હાથ વડે આ રીતે પ્રેસ કરતા અડદિયાનો શેપ આપીશું અને તેના ઉપર નાનો કાજુનો કટકો મૂકીને અડદિયાને કાજુથી ગાર્નિશ કરીશું. અને હવે આ જ રીતે બધા અડદિયા વાળીને તેને કાજુથી ગાર્નિશ કરીશું. કાજુની જગ્યાએ તમે બદામ અથવા તો પિસ્તાથી પણ ગાર્નિશ કરી શકો છો. જો અડદિયામાં તમે દૂધ ના ઉમેર્યું હોય તો તેને રૂમ ટેમ્પરેચર પર 1 મહિના સુધી અને જો દૂધ ઉમેર્યું હોય તો રૂમ ટેમ્પરેચર ઉપર 10 દિવસ અને ફ્રીજમાં 15 થી 20 દિવસ માટે રાખીને ખાઈ શકાય છે. બધા અડદિયા તૈયાર થઈ જાય એટલે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. છે ને આ ચાસણી વગર અડદિયા બનાવવાની રીત ખૂબ જ સહેલી. તો તમે પણ આ રીતે અડદિયા એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.